હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મોડલ ઓક્ઝિલરીના આજના વિડીયોમાં આપણે શીખીશું વુડ વિશે. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. વુડ. તો સૌપ્રથમ તો આપણે એ જાણી લઈએ કે મોડલ ઓક્ઝિલરીઝમાં જેટલા પણ મોડલ આવે છે એમાં સૌથી વધારે જો કોઈ મોડલ વપરાતું હોય તો એ વુડ છે. નંબર 2, એકથી વધારે ઉપયોગ જો કોઈ મોડેલના થતા હોય તો એ પણ વુડના છે. આપણે રોજબરોજની લાઈફમાં પણ વુડનો ઉપયોગ અનેકવાર કરતા હોઈએ છીએ. તે દરેક ઉપયોગ આપણે અહીં શીખીશું. અહીં તમને 3 ઉપયોગ દર્શાવ્યા છે: વિનંતી, ઈચ્છા અને પસંદગી દર્શાવવા માટે. મતલબ કે તમારે કોઈને રિક્વેસ્ટ કરવી છે, કોઈને તમે વિનંતી કરતા હો તો પણ તમે વુડ વાપરી શકો. તમારી કોઈ ઈચ્છા વ્યક્ત કરવી હોય કે હું આમ કરીશ, હું આમ કરવા ઈચ્છું છું અથવા મારે આમ કરવું છે તો ત્યારે પણ વુડ વાપરી શકાય. અને પસંદગી મીન્સ કે જ્યારે તમારી પાસે કોઈ ચોઈસ હોય, કોઈ ઓપ્શન હોય ને એમાં તમારે કોઈ ચોઈસ કરવાની હોય અને તમે કોઈ વસ્તુ પસંદ કરો કે હું આ પસંદ કરીશ, આ સિલેક્ટ કરીશ, તો એના માટે પણ વુડ વાપરી શકાય છે. તો સૌપ્રથમ આપણે એક્ઝામ્પલ લીધા છે એ છે રિક્વેસ્ટ એટલે કે વિનંતીના. તો પહેલું સેન્ટેન્સ આપણે જોઈએ, would you come with me please. છેલ્લે આપણે મૂક્યું છે પ્લીઝ, કેમ કે કોઈને આપણે રિક્વેસ્ટ કરતા હોય, વિનંતી કરતા હોય તો ત્યારે આપણે રિક્વેસ્ટ વાપરવી. આ આપણી પોલાઇટનેસ, આપણી સભ્યતા દર્શાવે છે. કોઈને આપણે ધમકી દઈ ન કહી શકે એ મને મદદ કરજે, એવું ન કહી શકાય. would you come with me please. તમારે કોઈની સાથે કોઈને તમારી સાથે લઈ જાવ તો તમે શું કહેશો? મારી સાથે મહેરબાની કરીને આવીશ. બીજું સેન્ટેન્સ જુઓ, would you open the window please. કોઈ બારી પાસે બેઠું છે ને તમારે એને કેવું હોય કે તમે બારી ખોલશો તો તમે આ રીતે કહી શકો, would you open the window please. તમે મહેરબાની કરીને બારી ખોલશો. નેક્સ્ટ, would you please help me. તમારે કોઈને હેલ્પની જરૂર હોય તો શું કહેશો? would you please help me. મહેરબાની કરી મને મદદ કરશો. તો અહીંયા જો પ્રથમ 2 સેન્ટેન્સ છે એમાં આપણે પ્લીઝ મૂક્યું છે છેલ્લે વાક્યની અંતે, એના પછી સીધું પ્રશ્ન ચિહ્ન આવે. ત્રીજું સેન્ટેન્સ છે એમાં જે કર્તા છે એ કર્તા પછી એટલે કે કર્તા અને ક્રિયાપદ આ બેની વચ્ચે આપણે પ્લીઝ મૂક્યું છે. તો આ મૂકવાનો અર્થ એટલો જ તે માત્ર મિત્રો કે તમે પ્લીઝ વાક્યના અંતે પણ મૂકી શકો અથવા તો કર્તા અને ક્રિયાપદની વચ્ચે પણ મૂકી શકો. સ્પોકનમાં કે ગ્રામરમાં એવો કોઈ નિયમ નથી કે પ્લીઝ ક્યાં મૂકવું, તમે ગમે ત્યાં મૂકી શકો છો. આ તમારી હમ્બલ રિક્વેસ્ટ દર્શાવે છે. વુડ તમે વાપરશો ત્યારે કે કોઈને તમે રિક્વેસ્ટ કરી તો તમે આ રીતે વુડ વાપરી શકશો. એના પછી આપણે જોઈએ તો હવે આપ્યું છે ચોઈસ એટલે કે પસંદગી. જ્યારે તમારે કોઈ ચોઈસ હોય ત્યારે વુડ કઈ રીતે વાપરશો અથવા તમે કોઈને ચોઈસ આપવા માંગતા હો ત્યારે કઈ રીતે, તો એના એક્ઝામ્પલ જોઈએ. તો પહેલું છે, what would you take, ટી ઓર કોફી. આપણે ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે એને ચોઈસ આપીએ છીએ, તમે ચા લેશો કે કોફી. તો અહીંયા ઓપ્શન છે ટી ઓર કોફી. વોટ વુડ યુ ટેક. તમે શું લેશો? ટી ઓર કોફી, ચા કે કોફી. વોટ વુડ યુ ઈટ. તમે શું ખાશો? ચાઇનીઝ ઓર પંજાબી. તમે ઘણા બધા ઓપ્શન આ રીતે આપી શકો અને વુડનો ઉપયોગ કરી શકો. બીજું સેન્ટેન્સ જોઈએ, would he choose science or arts. અહીંયા બે ઓપ્શન આપ્યું, સાયન્સ અને આર્ટ્સ. કોઈનું 10th એટલે કે 10મું પૂરું થઈ ગયું હોય તો પછી ઓપ્શન હોઈ શકે કે શું પસંદ કરશે. ચૂઝ એટલે પસંદ કરવું. સાયન્સ ઓર આર્ટ્સ, તે સાયન્સ લેશે કે આર્ટ્સ લેશે. તો અહીંયા ઓપ્શન છે તો ચોઈસ છે. એના પછી would she visit Delhi or Bombay. તો અહીંયા પણ ચોઈસ છે કે તે દિલ્હીની મુલાકાત લેશે કે બોમ્બેની. તો અહીંયા ત્રણેય સેન્ટેન્સમાં આપણે જોઈ શકીએ છીએ કે એક કરતા વધારે એટલે કે 2 ઓપ્શન આપેલા છે. એમાં જ્યારે કોઈ પસંદ કરવાનું હોય, જ્યારે તમારી પાસે ચોઈસ હોય ત્યારે તમે વુડનો ઉપયોગ કરી શકો છો. ત્રીજો ઉપયોગ જોઈએ તો કે ડિઝાયર એટલે કે ઈચ્છા દર્શાવવા માટે. તમારી કોઈ ઈચ્છા હોય કે હું આમ કરીશ, કે અહીંયા આપ્યું છે she would do a job. તો અહીંયા તેણીની એક ઈચ્છા છે કે તે નોકરી કરશે, તે જોબ કરશે. બીજું જોઈએ, they would stay here. સ્ટે એટલે થાય રહેવું અથવા તો રોકાવું. they would stay here. તેઓ અહીં રોકાશે. તો તે લોકોની અહીંયા રોકાવાની ઈચ્છા વાક્યમાં દર્શાવવામાં આવે છે. એના પછી આપણે જોઈએ, શ્રેયા would buy an iPhone. તો અહીંયા પણ એની ઈચ્છા છે કે શ્રેયાની શું ખરીદવાની ઈચ્છા છે?
આઈફોન. ત્યાં પણ તમે would નો ઉપયોગ કરી શકો છો મિત્રો. એના પછી છેલ્લું સેન્ટેન્સ, I would eat pizza tonight. આજે રાત્રે હું પિઝા ખાઈશ. તો અહીંયા પણ પિઝા ખાવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા આપણે એક્ઝામ્પલ દ્વારા જોઈ શકીએ છીએ કે would નો ઉપયોગ વિનંતી કરવા માટે પણ વપરાય છે, ઈચ્છા દર્શાવવા માટે પણ વપરાય છે અને ચોઈસ એટલે કે પસંદગી માટે પણ વપરાય છે. તો આને આધારે આ ઉદાહરણ તમને ખ્યાલ આવી જશે મિત્રો કે would નો ઉપયોગ તમે કઈ રીતે કરી શકો છો અને તમે પણ તમારા રોજિંદા જીવનમાં would નો ઉપયોગ કરીને વાક્યો બનાવી શકો છો. હવે આગળ આપણે જોઈએ would ના વધુ ઉપયોગ. તો અહીંયા લખ્યું છે કે ભૂતકાળની વાત કરતા હોઈએ ત્યારે આપણે સૌ એ પણ જાણીએ છીએ કે would એ will નું ભૂતકાળનું રૂપ છે. તો તમારે એમ કેવું હોય કે I will go, હું જઈશ, હું આવીશ, I will come, હું રમીશ, I will play. પણ તમારે ભૂતકાળની કોઈ વાત કરતા હોય કે અમે રમતા, we would play, અમે જતા, we would go, અમે ગીતો ગાતા, we would sing songs. તો ભૂતકાળની વાત કરતા હોઈએ ત્યારે પણ આપણે would નો ઉપયોગ કરીએ છીએ. એ તમને એક પેરેગ્રાફ આપ્યો છે એની અંદર તમને ખ્યાલ આવી જશે કે તમે ભૂતકાળની કોઈ વાત કરતા હો ત્યારે would નો ઉપયોગ કઈ રીતે કરી શકો. તો અહીંયા જો આપ્યું છે when I was in college. when I was in college મતલબ કે જ્યારે હું કોલેજમાં હતો એટલે ભૂતકાળની વાત છે. તો પછી એક પેરેગ્રાફ સેન્ટેન્સ આપેલા છે આગળના, I would go to watch movies with my friends. I would go, હું જતો, to watch movies એટલે કે મૂવી જોવા માટે, with my friends. with my friends મતલબ કે મારા મિત્રો સાથે. તો આ ભૂતકાળની વાત કરી છે કે જ્યારે હું કોલેજમાં હતો ત્યારે અમારા મિત્રો સાથે હું મૂવી જોવા જતો. I would go to watch movies with my friends. We would eat popcorn during interval. We would eat popcorn. અમે પોપકોર્ન ખાતા during interval. during એટલે થાય દરમિયાન, interval કે interval દરમિયાન એટલે કે મૂવીની વચ્ચે જ્યારે બ્રેક પડતો ત્યારે અમે we would eat popcorn, અમે પોપકોર્ન ખાતા. We would really enjoy a lot. really કે અમે ખરેખર, enjoy એટલે મજા કરતા, a lot એટલે ખૂબ જ, કે ખરેખર અમે ખૂબ જ મજા કરતા. તો અહીંયા જે સેન્ટેન્સ આપેલા છે મિત્રો એ દરેક ભૂતકાળની કોઈ વાત રજૂ કરે છે કે અમે કોલેજમાં હતો ત્યારે હું મૂવી જોવા જતો, અમે પોપકોર્ન ખાતા, અમે ખૂબ મજા કરતા. તો ભૂતકાળની કોઈ વાત કરતા હોઈએ ત્યારે પણ આપણે would નો ઉપયોગ કરી શકીએ છીએ. એના પછી આપ્યું છે would like. would like ક્યારે વાપરી શકાય? તો નીચે આપેલા એક્ઝામ્પલના આધારે તમને ખ્યાલ આવશે. I would like. I would like એટલે કે મને ગમશે, હું ઈચ્છીશ. શું ગમશે? To teach maths. teach એટલે ભણાવવું, શીખવાડવું. maths શું શીખવવું ગમશે? maths એટલે કે ગણિત. I would like to teach maths. મને ગણિત ભણાવવું ગમશે. I would like to watch a movie. મને મૂવી જોવું ગમશે. I would like to play cricket. મને ક્રિકેટ રમવું ગમશે. I would like to sing a song. મને ગીત ગાવું ગમશે. I would like to go with you. મને તમારી સાથે જવું ગમશે. તો અનેક વાક્યો તમે બનાવી શકો છો would like ને આધારે. would like મતલબ કે કોઈની ઈચ્છા, કોઈની પસંદગી, તમે કોઈને કોઈ વસ્તુ ગમે છે એ દર્શાવવા માટે વાપરી શકો. એના પછી she would like to attend the seminar. attend એટલે હાજરી આપવી. the seminar કે તેને આ સેમિનારમાં હાજરી આપવી ગમશે. she would like to attend the marriage. એને મેરેજમાં હાજરી આપવી ગમશે. she would like to attend at our home. એને અમારા ઘરે પણ હાજરી આપવી ગમશે. તો આ અનેક વાક્યો તમે આના પણ બનાવી શકો છો. એના પછી આપણે જોઈએ he would like to talk with you. he would like એને ગમશે, પણ શું ગમશે? to talk વાતો કરવી. કોની સાથે? તો કે with you, તમારી સાથે. he would like to talk with you. એને તમારી સાથે વાતો કરવી ગમશે. તો અહીંયા would like માં તમારે યાદ શું રાખવાનું છે કે would like પછી તમારે મૂકવાનું છે to. અને to પછી આવશે ક્રિયાપદનું મૂળ રૂપ. ટૂંકમાં જે ક્રિયા કરવી ગમતી હોય એ ક્રિયાપદનું તમારે અહીંયા મૂળ રૂપ મૂકવાનું છે. would like to teach, would like to attend, would like to talk, would like to go,
would like to sing, would like to play, would like to drink. She would like to drink black coffee. અને બ્લેક કોફી પીવી ગમશે. અહીંયા વુડ લાઈક નો ઉપયોગ પ્રશ્ન વાક્યમાં કર્યો છે કે પ્રશ્નમાં કઈ રીતે તમે વાપરી શકો. તો અહીંયા જોઈ શકો છો, would you like to play with me? શું તમને મારી સાથે રમવું ગમશે? તો એ વાક્યની શરૂઆતમાં શું લાગશે? would you like to play. વિધાન વાક્ય હોય તો like to play સાથે આવશે, મતલબ like to પ્લસ ક્રિયાપદ મોટું સાથે આવશે. પ્રશ્ન વાક્ય હોય તો એમાં પણ like to એની સાથે ક્રિયાપદ મોટું આવશે. ફક્ત આપણે ફેરફાર શું કર્યો છે આ વાક્યમાં તો કે અહીંયા કરતા પછી would આવે, પ્રશ્ન વાક્યમાં પહેલા would આવે, પછી આપણે કરતા મૂક્યું છે. would you like, શું તમને ગમશે? શું ગમશે? to play with me, મારી સાથે રમવું. would she like, શું તેણીને ગમશે? to spend time, spend એટલે શું થાય? વિતાવવું, પસાર કરવું. એને ટાઈમ સ્પેન્ડ કરવો ગમશે, સમય વિતાવવો ગમશે. with you, with you મતલબ કે તમારી સાથે. તો અહીંયા 5 સેન્ટેન્સ મિત્રો આપેલા છે. પ્રથમ 3 સેન્ટેન્સ છે વિધાન વાક્યો છે. નીચેના 2 સેન્ટેન્સમાં would like થી પ્રશ્ન કઈ રીતે પૂછી શકાય. મતલબ વિધાન વાક્ય હોય તો તમે એવું કહી શકો મને ગમશે, તો તેને ગમશે, તમને ગમશે. અને જ્યારે would like નો ઉપયોગ તમે પ્રશ્નમાં કરો તો વાક્યનો અર્થ એ રીતે થશે, શું તેને ગમશે? would you like, would he like, શું તેને ગમશે? would I like, શું મને ગમશે? would they like, શું તેઓને ગમશે? શું ગમશે એ ફક્ત તમારે ક્રિયાપદ મૂકવાનું છે to પછી, અને એની પછી અન્ય શબ્દ મૂકો, તમારું આખું વાક્ય બની જશે. તો અહીંયા આપણે અલગ અલગ 5 would ના ઉપયોગ જોયા છે, તેનો ઉપયોગ તમે રોજિંદા જીવનમાં કરી શકો છો. અને આ સેન્ટેન્સના આધારે તમે બીજા અનેક વાક્યોની પ્રેક્ટિસ જાતે કરી શકશો. આપ સૌનો આભાર.